હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બજારમાં મળે તેવા મગની ફોતરાવાળી દાળના દાળ વડા બનાવીશું। એના માટે અહીંયા અમે 1 વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ લીધી છે। એને આપણે હવે પલાળી લઈશું। હવે એમાં આપણે પાણી એડ કરીશું। આ રીતે દાળ ડૂબે તેટલું પાણી એડ કરીશું અને આપણે 3 થી 4 કલાક દાળને પલાળી લઈશું। ઢાંકણ ઢાંકીને 3 થી 4 કલાક સુધી દાળને આપણે પલાળી લઈશું। હવે આપણે દાળને ચેક કરી લઈશું। તો આપણી દાળ પલળી ગઈ છે। હવે દાળને આપણે બધા ફોતરા કાઢી લઈશું અને દાળને સરસ ધોઈ લઈશું। દાળના આ રીતે ફોતરા આપણે બરોબર હાથથી મસળીને બધા ફોતરા નીકાળી દેવાના છે અને બરોબર ધોઈ લેવાની છે દાળને। પછી દાળને આપણે પીસી લઈશું। તો આપણે દાળને બરોબર ધોઈને ફોતરા કાઢી લીધા છે। હવે આપણે દાળને પીસી લઈશું। પછી આપણે એમાં 5 થી 6 નંગ લીલા મરચાં અને 6 થી 7 કળી જેટલું લસણ આ રીતે લઈ લીધું છે। હવે આપણે એને ખાંડી લઈશું। આ રીતે થોડું અચકચરું ખાંડી લેવાનું છે। હવે લસણ મરચાં ખાંડી લીધા છે। હવે આપણે દાળને પીસી લઈશું મિક્સરમાં। હવે આપણે મિક્સરનો જાર લઈ લીધું છે। એમાં હવે આપણે દાળને એડ કરીશું। થોડી થોડી દાળ લઈને પીસી લેવાનું છે। હવે આપણે જે પેસ્ટ ખાંડી હતી એ આપણે થોડી એડ કરી દઈશું પીસવામાં। હવે આપણે ઢાંકણ ઢાંકી લઈશું અને મિક્સરમાં પીસી લઈશું દાળને। દાળને આ રીતે કટકટથી પીસી લેવાની છે। તો આપણી દાળ પીસાઈ ગઈ છે। હવે એને આપણે ચેક કરી લઈશું। તો આપણી દાળ મસ્ત પીસાઈ ગઈ છે। હવે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું। હવે પીસેલી દાળને આપણે એક વાસણમાં કાઢી લઈશું। થોડી અચકચરી દાળને પીસવાની છે, તેથી દાળવડા ક્રિસ્પી અને સોફ્ટ બને। આ રીતે હવે બધી દાળને આપણે પીસી લઈશું। હવે આપણે દાળ પીસી લીધી છે। એમાં આપણે 1 ચમચી જેટલા કાળા મરી એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને કોથમીર સમારી લીધી હતી અહીંયા અમે થોડી એ અમે એડ કરી દઈશું। અને અહીંયા અમે પીસતા પહેલાં 1 મોટી ચમચી જેટલી દાળ આખી રાખી હતી તે આપણે હવે ખીરામાં એડ કરી લઈશું। હવે બધું આપણે મિક્સ કરીને 5 મિનિટ સુધી આને ફેટી લઈશું। જેટલું ખીરું ફેટશો એટલા દાળવડા સોફ્ટ અને ક્રિસ્પી બનશે। આમાં આપણે સોડા એડ કરવાના નથી અને તેલ પણ એડ કરવાનું નથી। તો રેડી છે આપણું દાળવડા માટેનું બેટર। હવે એને આપણે ઉતારી લઈશું। હવે આપણે દાળવડાને તળી લઈશું। એના માટે અમે ગેસ ઓન કરી દીધો છે અને એક કઢાઈ લીધી છે। એમાં આપણે તેલ લઈ લઈશું તળવા પૂરતું।
તો આપણે ખીરાને બરાબર અડધો કલાક સુધી આ ખીરાને ફેટવાનું છે, જેથી આપણા દાળવડા એકદમ સોફ્ટ અને ક્રિસ્પી વળે. અહીંયા ફેટવાથી ખીરું ડબલ થાય છે, તમારે આ રીતે ફૂલીને ડબલ થઈ જાય છે. જેટલું ખીરાને ફેટશો એટલા દાળવડા સોફ્ટ અને ક્રિસ્પી બનશે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે દાળવડાને પાડીશું. આપણે દાળવડાને તેલમાં બરોબર મીડિયમ તાપે તળી લઈશું. એક સાઈડ ચડે પછી આપણે એને બીજી સાઈડ ઉલટાવીશું. તો આપણા દાળવડા સરસ ક્રિસ્પી તળીને રેડી થઈ ગયા છે. એને આપણે એક વાસણમાં આ રીતે કાઢી લઈશું. ચડવામાં સહેજ પણ ઉતાવળ કરવાની નહીં, દાળવડા નીચે અંદરથી કાચા રહેશે. તો રેડી છે આપણા દાળવડા. એને હવે આપણે સર્વ કરીશું. આપણે દાળવડાને સર્વ કરી દીધા છે. અહીંયા અમે ડુંગળી અને તળેલા મરચાં સાથે આપણે દાળવડાને સર્વ કરી દીધા છે. તો તમે પણ આ રીતથી બનાવજો. એકદમ બહાર જેવા ક્રિસ્પી અને સોફ્ટ બને છે દાળવડા. તો તમને અમારી રેસીપી કેવી લાગી તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.